વોટ ઇઝ એરર હેન્ડલિંગ. સો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું વોટ ઇઝ એરર હેન્ડલિંગ, અને આપણે એના વિશે થોડી ઘણી માહિતી મેળવીશું અને આના વિશે આપણે કઈ રીતના એ પ્રોબ્લમને આપણે સોલ્વ કરવું તેના વિશે પણ આપણે એક સોલ્યુશન લાવીશું. બાય ધ વે, માય નેમ ઇઝ પટેલ, યુ આર વોચિંગ માય યુટ્યુબ ચેનલ એન્ડ એઝ અ કોડર, અને તમારું બધાનું સ્વાગત છે. અને આપણે ઘણી બધી જગ્યાઓ તમે જોઈ શકો છો કે આપણે પ્રોગ્રામિંગ કરતી વખતે ઘણી બધી એરર આવે છે. તે એરરને આપણે ઇન ધ એન્ડ આપણે દર્શાવી નહીં હોય. એટલે કે આપણે સિમ્પલ એક પ્રોબ્લેમ લઈએ કે માનો કે આપણા પર એક પ્રોબ્લેમ છે કે જેમાં હું નામ નહીં લખું તો એક એરર આવી જશે, પણ તે મારે એરર નથી જોઈતી. તો તેના માટે આપણે શું કરીશું? તેના માટે પાયથનમાં છે ટ્રાય એન્ડ એક્સેપ્ટ. ઓકે, ટ્રાયના સેક્શનમાં શું થશે કે જે પણ આપણો પ્રોગ્રામ હશે મેઇન સ્ટ્રક્ચર, તેનું આપણે ટ્રાયની અંદર લખીશું. જો તે પ્રોગ્રામ રન થવા માટે કોઈ પણ પ્રકારની એરર મળશે તો તે એરર આપણને ડિસ્પ્લે નહીં થશે. ઓકે, તે એરર ડિસ્પ્લે નહીં થશે. અને નીચે આપણે જે પણ એક્સેપ્ટની અંદર લખેલું હશે ને કે એક્સેપ્ટની અંદર પ્રિન્ટ ધીસ ઇઝ એરર, અથવા તો આપણે કોઈ અલગ ટાઈપથી આપણે કોડ લખી શકીએ કે કોઈ પણ પ્રકારનું વસ્તુ આપણે સેક્શનની અંદર લખીશું, તે રન થશે. મીન્સ એવો મતલબ થશે કે જો પ્રોબ્લેમ કે એરર આવશે તો તેના જગ્યા પર નીચેનું રન થશે. ઓકે, ને નહીં આવશે તો તે ઉપરનું જ રન થશે. એટલે કે ટ્રાયની અંદરનું જે પણ ટ્રાયની અંદર જે પણ પ્રોગ્રામ આપણો હશે તે રન થશે જો નહીં એરર હશે તો. અને જો એરર આવશે તો તેની જગ્યા પર નીચે એક્સેપ્ટની અંદર જે પણ પ્રોગ્રામ લખેલો હશે તે આપણને રન થવા જોવા મળશે. એરર હેન્ડલિંગનો મેઇન તો મકસદ એ છે કે જો તમે કોઈ પણ પ્રકારના એરર તમને મળતી હશે તો તે એરરને હેન્ડલ કરવી. હેન્ડલ કઈ રીતના કરશો કે તમને હવે ખબર નથી કે શું થયું છે, સાની એરર હશે કે કોઈ પણ પ્રકારની વસ્તુ, તો તે તમારે એરર ડિસ્પ્લે નહીં કરાવી હોય તો સિમ્પલ તમે પ્રિન્ટ કરીને તમે કરી બી શકો છો કે પ્રિન્ટ તમારામાં આ છે તે છે, યા તો ફિર તમે કોઈ અલગ પ્રકારનો કોડ બી લખી શકો જેમાં તમને જોવા મળશે કોઈ અલગ રીતની ટેકનિક કે જો તમે 5+5 કરો ને જો તમે એરર આવતી હોય તો તમે 10+5 કરી શકો. આ ટાઈપની વસ્તુ આપણે કરવા માટે પ્રોગ્રામિંગમાં ટ્રાય એન્ડ એક્સેપ્ટનો યુઝ કરીશું. દરેક વસ્તુ હાલમાં પ્યોરલી જાણવાની જરૂર નથી. ઓકે, તમને એક સમજાવવાની ટ્રાય કરો કે કોઈ પણ પ્રકારની વસ્તુ છે તો તમે ડીપ ડાઈવ કરવાની હાલમાં જરૂર નથી. તમારે સિમ્પલ સમજવાનું છે કે વોટ ઇઝ અ પ્રોબ્લેમ, ને આપણે પ્રોબ્લેમને સોલ્વ કઈ રીતના કરીશું. ઓકે, આના માટે એક અલગથી મેં એક વિડીયો બનાવીને ટ્રાય કરીશ, એમાં તમને એક મસ્ત મજાની વસ્તુઓ જાણવા મળશે. તો તેના માટે નેક્સ્ટ વિડીયો, અને હાલના માટે આટલું જ.